હેલો ફ્રેન્ડ્સ, તમે થંબનેલ તો જોયું જ હશે. આજે આપણે બનાવવાના છીએ ચોખાના લોટનું નૂડલ્સ વિથ ફૂલ ઓફ વેજીટેબલ્સ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે આપણે સૌથી પહેલાં લોટ બાંધશું, જેમાં ચોખાનો લોટ, પાણી અને મીઠું અકોર્ડિંગ ટુ ટેસ્ટ. હવે તેમાં થોડું તેલ લઈ અને લોટને સરખી રીતે કૂણવી લેવાનો છે. આ લોટમાંથી આપણે નૂડલ્સ બનાવવાના છે, તેથી આ લોટ રોટલીના લોટ કરતાં થોડો ઢીલો બનાવવાનો છે. હવે એક તપેલીમાં ગરમ પાણી મૂકી તેના ઉપર ચાયણી મૂકી દેવાની છે. આપણે નૂડલ્સને વરાળે બાફવાના હોવાથી લોટને સંચામાં ભરી આ રીતે પાડવાના છે. નૂડલ્સ ચાયણી ઢકાય તેટલા જ પાડવાના છે, વધારે પાડવાના નથી. હવે આપણે તેને 3 થી 4 મિનિટ ઢાંકી દેવાના છે. 3 થી 4 મિનિટ થાય પછી નૂડલ્સનો કલર ચેન્જ થાય એટલે તેને કાઢી લેવાના છે. જ્યાં સુધી આપણા લોટના નૂડલ્સ પૂરેપૂરા બની ના જાય ત્યાં સુધી આપણે એની એ પ્રોસેસ રિપીટ કરવાની છે. તો જોઈ શકાય છે કે બધા નૂડલ્સ બની ગયા છે. તો હવે આપણે નૂડલ્સમાં નાખવાના વેજીટેબલ્સ જોઈએ. તો તેમાં ફાઇનલી ચોપ ટમેટાં, ડુંગળી, લીલા મરચાં અને કેબેજ અને બટેટા. હવે વઘાર કરવા માટે એક તપેલામાં 3 ટેબલ સ્પૂન તેલ લેશું અને તેલને થોડું ગરમ થવા દેશું. ત્યાર પછી તેમાં લીલા મરચાં નાખી તેને થોડીવાર સતળાવા દેશું. મરચાં થોડા સતળાઈ જાય પછી તેમાં ફાઇનલી ચોપ બટેટા નાખીશું અને તેના ભાગનું નમક ઉમેરીશું. પછી તેને બટેટા ચડે ત્યાં સુધી ઢાંકી દેશું. ત્યાર પછી આપણે ચેક કરી લેવાનું છે કે બટેટા ચડી ગયા છે. હા, બટેટા ચડી ગયા છે. તો હવે તેમાં આપણે ડુંગળી ઉમેરીશું અને પછી હલાવી લેશું. તો હવે આપણે તેમાં કેબેજ ઉમેરીએ અને કેબેજના ભાગનું થોડું નમક ઉમેરીએ છીએ અને ત્યાર પછી બધું સરખું મિક્સ કરવાનું છે. હવે તેને 2-3 મિનિટ ઢાંકી અને ચડવા દેવાનું છે. ત્યાર પછી તેમાં ટમેટાં નાખી અને બધું મિક્સ કરી લેવાનું છે. બધા વેજીટેબલ્સ ચડી જાય પછી તેમાં જે આપણે પહેલાં નૂડલ્સ બનાવ્યું હતું તે ઉમેરવાનું છે. આ રીતે આખે આખું પણ ઉમેરી શકીએ અથવા તો ઝીણા ઝીણા કટકા કરીને પણ ઉમેરી શકાય છે. હવે આપણે તેમાં થોડું નમક ઉમેરીએ છીએ, ટમેટાના ભાગનું અને થોડું નૂડલ્સનું. અને ત્યાર પછી આ નૂડલ્સમાં આપણે થોડો તીખાનો ભૂકો ઉમેરીશું. તો હવે આપણે બધું જ સરખી રીતે મિક્સ કરી લેશું. તો બાળક હોય, વૃદ્ધ હોય કે યંગસ્ટર હોય, બધા માટેના હેલ્ધી નૂડલ્સ બની ગયા છે. આ નૂડલ્સ કેવા લાગ્યા તે કમેન્ટમાં કહેવાનું છે. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસિપી સાથે.